HTML ટ્યુટોરિયલનો આ 10મો પાર્ટ છે. આના પહેલાના વિડીયોમાં આપણે માર્કેટિંગ વિશે જોયું હતું કે માર્કેટિંગ એટલે શું, માર્કેટિંગ કઈ રીતના વર્ક કરે છે. આજે આપણે આ વિડીયોમાં ઇમેજ ટેગ વિશે જોવાનું કે ઇમેજ ટેગ કઈ રીતના વર્ક કરે. ઘણી બધી વેબસાઇટમાં આપણે જોયું હોય કે જે તે કંપનીના લોગો આપેલા હોય એ ઇમેજ ટેગની મદદથી હોય. મેનુની અંદર ગેલેરી આપેલી હોય, ન્યૂઝ આપેલા હોય છે, એની અંદર જે ઇમેજ આવે એ આઈએમજી નામના ટેગની મદદથી આવે. તો આજે આપણે એનું પ્રેક્ટિકલ જોવાનું છે. તો આપણે આપણું કોડ એડિટર નોટપેડ પ્લસ પ્લસ ઓપન કરી લઈએ. આપણે આગલું પ્રેક્ટિકલ કરેલું હતું તો આપણે આમાં ઇમેજ ટેગ ટાઇટલમાં લખી દઈએ. અહીંયા પણ ઇમેજ ટેગ એટલે આપણને ખ્યાલ આવે કે આપણે કયો ટેગનું પ્રેક્ટિકલ કરવું. આની જરૂર નથી કાંઈ માર્કેટિંગ. એટલે આપણે આ ફાઇલને રન કરી લઈએ. આપણે આ જ ફાઇલ હા તો આવી ગયો ઇમેજ ટેગ. હવે આપણે ઇમેજ ટેગ ચાલુ કરીએ. આઈએમજી એટલે કે ઇમેજ. એસઆરસી એટલે કે સોર્સ. આપણે જે તે ઇમેજ લેવાનો હોય એનો એ પાર્ટ આપવો પડે તો જ આપણને ઇમેજ શો કરે, અગર શો ન કરે. આપણે ઇમેજ નો પાર્ટ આપ્યો હોય તો જ ખબર પડે ને કે આ આપણી આ ઇમેજ છે. અગર ખ્યાલ જ કેમ આવે એના માટે એસઆરસી લેવામાં આવે. તો આપણે ઇમેજ ગોતી લઈએ. તેમાંથી આ ડેમો નામની કોપી કરી લઈ. આપણે જે HTML નું ફોલ્ડર બનાવેલું છે આપણે ત્યાં જ એક પાછું ફોલ્ડર બનાવી લઈ. ઇમેજ નામનું IMAG ઇમેજ નામનું એની અંદર પેસ્ટ કરી દઈ. હવે આપણે આને કોપી કરી લઈ. ઇમેજ ને કોપી કરી લીધું. હવે અહીંયા આપણે પેલા અહીંયા ફોલ્ડર ની અંદર મૂકેલી ઇમેજ IMAG. તો આપણે પેલા ફોલ્ડર નું નામ લખવું પડશે, પછી ફોટાનું નામ લખવું પડશે, એટલે કે ઇમેજ નું નામ લખવું પડશે. તો આપણે પેલા ફોલ્ડર નું નામ બતાવી દઈએ. હવે આપણે જે કોપી કરી લીધું નામ એ પેસ્ટ કરી દઈએ અને આપણે ટાઈપ આપી દઈએ. શું ટાઈપ હતું? પીએનજી ટાઈપની હતી ઇમેજ. પીએનજી ટાઈપની ઇમેજ હતી. હવે આપણે ફાઇલને સેવ કરી હવે આપણે બ્રાઉઝરમાં જઈને રિફ્રેશ કરીએ. આ જોઈ લો આવી ગઈ ઇમેજ. આ આપણી ઇમેજ. હવે આપણે ઇમેજને નાની કરવી હોય તો આપણે એના માટે વિડ્થ કરીને આવે. આપણે 150 આપી દઈએ. ફાઇલને સેવ કરી. આ જો 150 ની થઈ ગઈ ઇમેજ. હવે આપણે એમાં હાઇટ પણ આવે. આપણે હાઇટ આપી દીધી. હાઇટ આપણે 500 આપી દીધી. તો એની હાઇટ વધશે. જોયું તો વધારે આપી દીધી. 300 આપી ને અહીં આપણે 260 આપણું ઇમેજ ટેગ કહેવાય. એમાં આપણે LT કરીને આવે એટલે કે અલ્ટરનેટ. આપણે નામ આપી દઈએ ડેમો ઇમેજ. જો કે અત્યારે આપણને આ જોવા નહીં મળે. ડેમો ઇમેજ લખેલું લીધું એટલે આપણે જોવા મળે તમને કેમ? આપણે આ ઇમેજ ગાયબ કરી દઈએ. જોઈ લો આવી ગયું ઇમેજ નું નામ. ક્યારેક એવા સંજોગ બને કે સર્વરમાંથી ઇમેજ લોડ નથી થઈ તો આપણે અલ્ટરનેટ ટેગ આપેલો હોય તો આપણને ઇમેજ નું નામ શો કરે. એટલે કે ખ્યાલ આવે કે અહીંયા આપણે ઇમેજ આપેલી છે એટલે એના માટે ALT ટેગ વપરાય છે. ફાઇલને સેવ કરી આપણી ઇમેજ આવી ગઈ. તો આજના આપણા વિડીયોમાં આટલું જ હતું. આના પછીના વિડીયોમાં આપણે મળીએ.